कम्युनिस्ट मेनिफेस्टो नो गुजराती में वाचन दिवस चार आजे बीजा चेप्टर ना वाचन की शुरुआत करीशू। एनु हेडिंग छे सर्वहारा अने साम्यवादी। सामग्रिक रीते सर्वहारा साथे साम्यवादीओ कई रीते संबंधित छे। साम्यवादीओ अन्य श्रमजीवी वर्गना पक्षोथी विपरीत कोई अलग पक्षनी रचना ना करे। सामग्रिक रीते सर्वहाराना हितथी अलग तेमना कोई हितो नथी। सर्वहारा चळवळना स्वरूप अने दिशाने लईने तेओ पोताना कोई अलग सांप्रदायिक सिद्धांतो नथी रचता। श्रमिक वर्गना अन्य पक्षोथी साम्यवादीओ आ रीते जुदा पड़े छे। एक, विविध देशोना सर्वहाराना राष्ट्रीय संघर्षमां तेओ तमाम राष्ट्रीयताथी स्वतंत्र समग्र सर्वहाराना समान हित तरफ निर्देश करे छे अने तेने आगळ करे छे। बे, श्रमजीवी वर्गना बुर्जुआजी सामेनो संघर्ष जे बधा तबक्कामांथी पसार थाय छे ते तमाम स्तरे हमेशा तेओ समग्र संघर्षना हितनुं प्रतिनिधित्व करे छे। आम एक तरफ साम्यवादीओ तमाम देशना श्रमजीवी वर्गना पक्षोनो सौथी अग्रेसर अने मक्कम घटक छे जे बाकीना तमाम घटकोने आगळ दोरी जाय छे। बीजी बाजु सैद्धांतिक रीते तेओ सर्वहारा लोकोना मोटा भागना लोको करता कूचनी दिशा स्थिति अने सर्वहारा चळवळनुं अंतिम सामान्य परिणाम वधारे स्पष्ट रीते समजता होय छे। साम्यवादीनो तात्कालिक ध्येय अन्य तमाम सर्वहारा पक्षोनी जेमज सर्वहाराने एक वर्गमां संगठित करवानुं बुर्जुआ वर्चस्वने उखेड़ी फेंकवानुं अने राजसत्ता पर सर्वहारानुं वर्चस्व स्थापित करवानुं ज होय छे। साम्यवादीओना सैद्धांतिक तारणो आ के ते थनारा सर्वव्यापी तारणहारोए आविष्कार करेला के शोधी काढेला आदर्शो के सिद्धांतो पर कोई रीते आधारित नथी होता। तेओ तो मात्र वर्तमान वर्ग संघर्षमांथी आपणी आंख सामे चालती आ ऐतिहासिक चळवळमांथी उद्भवता खरा संबंधोने सामान्य शब्दोमां व्यक्त करे छे। वर्तमान मिलकत संबंधोनी नाबूदी ए साम्यवादनुं विशिष्ट लक्षण बिल्कुल नथी। भूतकाळना तमाम मिलकत संबंधो ऐतिहासिक परिस्थितिमां बदलावना परिणाम स्वरूप ऐतिहासिक फेरफारोमांथी सतत पसार थया छे। उदाहरण तरीके फ्रांस क्रांतिए बुर्जुआ मिलकतनी तरफेणमां सामंतवादी मिलकतने नाबूद करी नाखी। साम्यवादनुं विशिष्ट लक्षण ए सामान्य रीते मिलकतनी नाबूदी नहीं परंतु बुर्जुआ मिलकतनी नाबूदी छे। परंतु आधुनिक बुर्जुआ खानगी मिलकत ए वर्ग विग्रह अने मुठ्ठीभर लोको द्वारा असंख्य लोकोना शोषण पर आधारित उत्पादन अने आधिपत्यनी व्यवस्थानी अंतिम अने संपूर्णतम अभिव्यक्ति छे। ए अर्थमां साम्यवादीओना सिद्धांतने एकज शब्दमां कही शकाय खानगी मिलकत नाबूदी। अमारी साम्यवादीओनी टीका करवामां आवे छे के अमारी महेच्छा व्यक्तिना खुदना श्रमना फळ स्वरूप व्यक्तिगत मिलकत जे मिलकत विषय कहेवाय छे के ते तमाम व्यक्तिगत स्वातंत्र गतिविधि अने मुक्तिना पायामां छे ते धारण करवाना अधिकारने नाबूद करवानी छे। अथाक परिश्रमथी जाते हासिल करेली जाते कमायेली मिलकत। तमारो मतलब छे नाना कारीगरो अने नाना खेडूतोनी मिलकत जे मिलकत स्वरूप बुर्जुआ स्वरूपनो पुरोगामी हतुं ते ए तो नाबूद करवानी जरूरत ज नथी कारण के उद्योगोना विकासे तेने महद अंशे खतम करी ज नाख्युं छे अने हजु खतम करी रह्या छे। के पछी तमारो मतलब आधुनिक बुर्जुआ खानगी मिलकत थी छे परंतु वेतन श्रम श्रमजीवीओ माटे कोई मिलकतनुं सर्जन करे छे जरा पण नहीं। ते सर्जे छे मूड़ी एटले के एवा प्रकारनी मिलकत जे वेतन श्रमनुं शोषण करे छे अने वेतन श्रमना नवा पुरवठाना नवेसरथी शोषणनी परिस्थिति पर जेनी वृद्धि निर्भर छे। मिलकत तेना वर्तमान स्वरूपमां मूड़ी अने वेतन श्रमना संघर्ष पर आधारित छे। चालो
આપણે આ સંઘર્ષની બંને બાજુઓ તપાસીએ. મૂડીવાદી હોવાનો મતલબ છે ઉત્પાદનમાં માત્ર વ્યક્તિ નહીં પરંતુ એક સામાજિક દરજ્જો હોવો. મૂડી એ સામૂહિક ઉત્પાદન છે અને સમાજના માત્ર ઘણા બધા સભ્યો જ નહીં, છેલ્લા આશ્રયમાં તો સમાજના તમામ સભ્યોની સંયુક્ત ક્રિયાથી જ તેને ગતિમાન કરી શકાય. તેથી મૂડી એ વ્યક્તિગત નહીં પરંતુ સામાજિક ક્ષમતા છે. પરિણામ સ્વરૂપ જ્યારે મૂડીને સહિયારી મિલકતમાં એટલે કે સમાજના તમામ સભ્યોની મિલકતમાં પરિવર્તિત કરવામાં આવે છે ત્યારે વ્યક્તિગત મિલકત એમ જ સામાજિક મિલકતમાં પરિવર્તિત નથી થઈ જતી. તેનાથી માત્ર મિલકતનું વર્ગ ચરિત્ર ખોઈ બેસે છે. હવે આપણે વેતન શ્રમ જોઈએ. વેતન શ્રમની સરેરાશ કિંમત છે ન્યૂનતમ વેતન, એટલે કે શ્રમજીવીને માત્ર શ્રમજીવી તરીકે ટકી રહેવા જરૂરી એટલો જથ્થો. આમ આ શ્રમથી શ્રમજીવી જે હાંસલ કરે છે તે તેના અસ્તિત્વને ટકાવવા અને જીવવા પૂરતું જ હોય છે. અમે કોઈ રીતે પણ શ્રમના ઉત્પાદનની આ વ્યક્તિગત માલિકીને નાબૂદ કરવા નથી માંગતા, કારણ કે આ માલિકી તો મનુષ્ય જીવનના નિર્વાહ અને પ્રજનન માટે બનેલી છે અને તેમાં અન્યના શ્રમ પર કબજો કરી શકાય એવી કોઈ વધારાની સિલક બચતી પણ નથી. અમે તો આ માલિકીનું જે દયનીય ચિત્ર છે જેમાં શ્રમજીવી માત્ર મૂડી વધારવા પૂરતા જ જીવે છે અને તેમને માત્ર સત્તાધારી વર્ગના હિતમાં જરૂરિયાત હોય ત્યાં સુધી જ જીવવા દેવાય છે તે સ્થિતિને ખતમ કરવા માંગીએ છીએ. બુર્ઝવા સમાજમાં જીવિત શ્રમ એ સંગ્રહિત શ્રમને વધારવાના માધ્યમ સિવાય કંઈ જ નથી. સામ્યવાદી સમાજમાં સંગ્રહિત શ્રમ એ શ્રમજીવીના અસ્તિત્વને વ્યાપક, સમૃદ્ધ અને ઉન્નત કરવાનું માધ્યમ છે. તેથી જ બુર્ઝવા સમાજમાં વર્તમાન પર ભૂતકાળનું વર્ચસ્વ છે, જ્યારે સામ્યવાદી સમાજમાં ભૂતકાળ પર વર્તમાનનું વર્ચસ્વ છે. બુર્ઝવા સમાજમાં મૂડી સ્વતંત્ર છે અને તેનું વ્યક્તિત્વ છે, જ્યારે જીવિત વ્યક્તિ પરતંત્ર છે અને તેની કોઈ વ્યક્તિવાદિતા નથી. અને આવી પરિસ્થિતિની નાબૂદીને બુર્ઝવા લોકો વ્યક્તિવાદિતા અને સ્વતંત્રતાની નાબૂદી કહે છે. અને એ સાચું પણ છે. બુર્ઝવા વ્યક્તિવાદિતા, બુર્ઝવા સ્વાધીનતા અને બુર્ઝવા સ્વતંત્રતા નાબૂદ કરવાનું ધ્યેય નિશંકપણે છે. વર્તમાન બુર્ઝવા ઉત્પાદનની પરિસ્થિતિમાં સ્વતંત્રતાનો મતલબ છે મુક્ત વેપાર, મુક્ત વેચાણ અને મુક્ત ખરીદી. પરંતુ જો ખરીદ વેચાણ જ અદ્રશ્ય થઈ જાય તો મુક્ત ખરીદ વેચાણ પણ અદ્રશ્ય થઈ જવાના. મુક્ત ખરીદ વેચાણની આ વાત અને સામાન્ય રીતે સ્વતંત્રતા અંગે બુર્ઝવાઝીના તમામ અન્ય બહાદુર શબ્દો છે તેનો થોડો ઘણો પણ જો કોઈ મતલબ હોય તો તે માત્ર મધ્યયુગના સીમિત ખરીદ વેચાણ સાથેના બંધનયુક્ત વેપારથી અલગ હોવા પૂરતો જ છે. પરંતુ સામ્યવાદમાં ખરીદ વેચાણ, ઉત્પાદનની બુર્ઝવા પરિસ્થિતિ તેમજ બુર્ઝવાઝીની પોતાની નાબૂદી સામે તેનો કોઈ મતલબ નથી સરતો. ખાનગી મિલકત ખતમ કરવાના અમારા ઈરાદાથી તમે ભયભીત છો, પરંતુ તમારા વર્તમાન સમાજમાં મોટા ભાગના લોકોની ખાનગી મિલકત તો ખતમ જ થઈ ગઈ છે અને અમુક લોકો પાસે તેનું અસ્તિત્વનું એકમાત્ર કારણ મોટાભાગના લોકોના હાથમાં તેનું ન હોવું જ છે. એક શબ્દમાં કહીએ તો તમારી મિલકત ખતમ કરવાના અમારા ઈરાદા બાબતે તમે ચીડાઓ છો ચોક્કસપણે અમારો એ જ ઈરાદો છે. જે ક્ષણથી શ્રમને મૂડી, પૈસા કે ગણોતમાં કે એકાધિકારની ક્ષમતા ધરાવતી સામાજિક શક્તિમાં પરિવર્તિત ન કરી શકાય, એટલે કે જે ક્ષણથી વ્યક્તિગત મિલકતને બુર્ઝવા મિલકતમાં મૂડીમાં પરિવર્તિત કરવાનું શક્ય ન બને તે ક્ષણથી તમારા મુજબ વ્યક્તિવાદિતા ખતમ થઈ જાય છે. તેથી તમારે કબૂલવું જોઈએ કે વ્યક્તિથી તમારો મતલબ બુર્ઝવા એટલે કે મિલકતના મધ્યમવર્ગીય માલિક સિવાય બીજું કોઈ નથી. આ વ્યક્તિને ચોક્કસપણે માર્ગમાંથી દૂર કરીને તેની શક્યતાને અસંભવિત બનાવી દેવી જોઈએ. સામ્યવાદ
क्यारे कोई व्यक्ति ने समाज ना उत्पादन नो विनियोग करवानी क्षमता थी वंचित नहीं करतो, ते तो मात्र ते व्यक्ति ने आवा विनियोग थकी अन्य ना श्रम पर कब्जो करवानी क्षमता थी वंचित करे छे। एवो वांधो लेवामां आवे छे के खानगी मिलकत नी नाबूदी थी तमाम कामों स्थगित थई जशे अने वैश्विक आड़स आपड़ा उपर थई जशे। आ मुजब तो बुर्जवा समाज तो क्यारनोय नरी सुस्ती थकी कूतराओने हवाले थई जवो जोईतो हतो, कारण के तेना जे सभ्यो काम करे छे तेमनी पासे कंई ज नथी अने जेओनी पासे कंई छे ते काम करता नथी। आ समग्र वांधो बीजो कंई नहीं परंतु पुनरुक्तिनी अन्य अभिव्यक्ति छे, जयरे मूड़ी ना बचे तो कोई वेतन श्रम पण नहीं बचे। वस्तुना उत्पादन अने उत्पादनना विनियोगनी साम्यवादी पद्धति विरुद्ध जेटला वांधा उठावाय छे एटला ज वांधा बौद्धिक उत्पादन अने विनियोगनी साम्यवादी पद्धति विरुद्ध उठावाय छे। बुर्जुआ माटे जेम वर्ग मिलकतनुं गायब थवुं એ ઉત્પાદનના ગાયબ થવા બરાબર છે, તેમ વર્ગ સંસ્કૃતિ ખતમ થવી એ સમગ્ર સંસ્કૃતિ ખતમ થવા બરાબર છે। જે સંસ્કૃતિના હાસ બાબતે તેઓ વિલાપ કરે છે તે તો વિશાળ બહુમતી માટે મશીન તરીકે વર્તવાની ટ્રેનિંગ માત્ર છે, પરંતુ જ્યાં સુધી બુર્જુઆ મિલકતની નાબૂદીના અમારા ઇરાદાઓને તમારા સ્વતંત્રતા સંસ્કૃતિ કાયદા વગેરે અંગેના બુર્જુઆ ભ્રમના માપદંડ લાગુ કરો છો ત્યાં સુધી અમારી સાથે વાદ વિવાદ કરશો નહીં। તમારા આદર્શો પોતે બીજું કંઈ નહીં પરંતુ તમારા બુર્જુઆ ઉત્પાદન અને બુર્જુઆ મિલકતની પરિસ્થિતિની પેદાશ માત્ર છે। જેવી રીતે તમારી ન્યાયસંગતતા પણ તમારા વર્ગની આકાંક્ષાને બધા માટેના કાયદામાં ફેરવી નાખવામાં આવી છે, એવી આકાંક્ષા જેના ચરિત્ર અને દિશા અનિવાર્યપણે તમારા વર્ગના અસ્તિત્વની આર્થિક પરિસ્થિતિ દ્વારા નિર્ધારિત થાય છે। તમારી વર્તમાન ઉત્પાદન પદ્ધતિ અને મિલકતના સ્વરૂપમાંથી ઉદ્ભવતી સામાજિક સ્થિતિને પ્રકૃતિના અને પ્રયોજનના શાશ્વત કાયદામાં પરિવર્તિત કરવા માટે જે સ્વાર્થી ગેરસમજ તમને પ્રેરે છે, ઐતિહાસિક કારણો જે ઉત્પાદનની વૃદ્ધિના ક્રમમાં ઉદ્ભવે છે અને ખતમ થઈ જાય છે, તેમાં તમે તમારા પુરોગામી તમામ સત્તાધારી વર્ગ જેવા જ છો। જે બાબત તમે પુરાતન મિલકત વિશે સ્પષ્ટપણે જોઈ શકો છો, જે બાબત તમે સામંતી મિલકત અંગે કબૂલ કરો છો, તે જ બાબત તમારી પોતાની બુર્જુઆ મિલકત અંગે કબૂલ કરવાનો તમને નિષેધ છે। કુટુંબની નાબૂદી સામ્યવાદીઓના આ કુખ્યાત પ્રસ્તાવ બાબતે સૌથી તર્કબદ્ધ રીતે વિચારનારાઓ પણ ઉગ્ર થઈ જાય છે। વર્તમાન કુટુંબ બુર્જુઆ કુટુંબ કયા આધાર પર ટકેલું છે? મૂડીના આધાર પર, ખાનગી નફા પર। કુટુંબનું સંપૂર્ણ વિકસિત સ્વરૂપ માત્ર બુર્જુઆઝી વચ્ચે જ જોવા મળે છે, પરંતુ આ સ્થિતિથી વિપરીત સર્વહારા વચ્ચે કુટુંબ વ્યવહારિક રીતે ગેરહાજર હોય છે અને હોય છે માત્ર જાહેર વેશ્યાવૃત્તિ। જ્યારે આ વિપરીત સ્થિતિ ખતમ થઈ જશે ત્યારે તેની સાથે બુર્જુઆ કુટુંબ પણ ખતમ થઈ જશે અને બંને ખતમ થશે મૂડીના પતન સાથે। તમે શું અમારા પર વાલીઓ દ્વારા પોતાના બાળકના શોષણનો અંત લાવવાનો ઈરાદો રાખવાનો આરોપ મૂકો છો? આ આરોપ અમે કબૂલ કરીએ છીએ, પરંતુ જ્યારે અમે ઘરેલું શિક્ષણને સ્થાને સામાજિક શિક્ષણ લાવીશું ત્યારે તમે કહેશો કે અમે પવિત્રમાં પવિત્ર સંબંધોને ખતમ કરી નાખી, અને તમારું શિક્ષણ એ પણ શું સામાજિક નથી? એ પણ તમે જે સામાજિક પરિસ્થિતિ હેઠળ શિક્ષણ આપો છો તેનાથી શાળા વગેરે થકી સમાજની પ્રત્યક્ષ કે પરોક્ષ દખલગીરી દ્વારા શું નિર્ધારિત નથી? શિક્ષણમાં સમાજની દખલગીરીનો સામ્યવાદીઓએ આવિષ્કાર નથી કર્યો, પરંતુ તેઓની અભિલાષા આ દખલગીરીના ચરિત્રને પરિવર્તિત કરીને શિક્ષણને સત્તાધારી વર્ગના પ્રભાવમાંથી બચાવવાની ચોક્કસ છે। કુટુંબ અને શિક્ષણ અંગેનો બુર્જુઆ મિથ્યાડંબર વાલી અને બાળકના સહસંબંધની પવિત્રતાની ભ્રામક વાતો આધુનિક ઉદ્યોગોની ક્રિયાથી વધુને વધુ ઘૃણાસ્પદ બની જાય છે, કારણ કે
सर्वहारा वच्चे कौटुंबिक संबंधों वेरण छेरण करी नखाया छे अने तेमना बाड़कों ने वाणिज्यनी चीजों मा अने श्रमना साधन मा परिवर्तित करी नखाया छे। परंतु तमे साम्यवादीओ महिलाओं नो वर्ग दाखल करशो एवी चीज समग्र बुर्जुआजी एकी अवाजे पाड़े छे। बुर्जुआ पोतानी पत्नी ने मात्र उत्पादनना साधन तरीके जुए छे। तेओ ज्यारे एवुं सांभळे छे के साम्यवादमां उत्पादनना साधनोनुं समान रीते शोषण थशे ત્યારે તે માત્ર એક જ તારણ પર આવી શકે એમ છે કે બધા વચ્ચે સમાન વહેંચણીની બાબત મહિલાઓને પણ લાગુ પડશે। એમને સહેજ પણ એવો અંદેશો નથી આવતો કે ખરો ધ્યેય તો મહિલાના માત્ર ઉત્પાદનના સાધન તરીકેના દરજ્જાને જ ખતમ કરવાનો છે। બાકી આપણા બુર્જવાનો મહિલા સમુદાય તરફના આક્રોશ કરતા વધુ હાસ્યાસ્પદ કશું જ નથી। તેઓ એવો દેખાવ કરે છે કે તે સમુદાયને સામ્યવાદીઓ દ્વારા ખુલ્લેઆમ અને અધિકૃત રીતે સ્થાપિત કરવામાં આવશે। સામ્યવાદીઓને મહિલા સમુદાયને દાખલ કરવાની કોઈ જરૂરત નથી, તે તો અનાદિકાળથી અસ્તિત્વમાં છે। આપણા બુર્જવાને પોતાના સર્વહારાની પત્નીઓ અને દીકરીઓને પોતાના તાબે કરવાથી પણ સંતોષ નથી થતો। સામાન્ય દેહવિક્રયોની તો વાત જ નથી, તેઓ એકબીજાની પત્નીઓને પણ રીઝવવામાં અસીમ આનંદ મેળવે છે। બુર્જવા લગ્ન હકીકતમાં તો સર્વસામાન્ય પત્નીઓની વ્યવસ્થા છે। તેથી સામ્યવાદીઓ જો સામ્યવાદીઓ પર શક્યતા આક્રોશ હોય તો એવો હોવો જોઈએ કે જે મહિલા સમુદાય દાંભિક રીતે ઢકાયેલી છે તેને ખુલ્લેઆમ કાયદેસર કરવાની તેમની ઈચ્છા છે। જો કે તે સ્વયં સ્પષ્ટ છે કે ઉત્પાદનની વર્તમાન વ્યવસ્થાની નાબૂદીથી અનિવાર્યપણે તે વ્યવસ્થામાંથી ઉદ્ભવતી મહિલા સમુદાયની વ્યવસ્થા એટલે કે જાહેર અને ખાનગી વૈશ્યાવૃત્તિ પણ નાબૂદ જ થશે। સામ્યવાદીઓ પર વધુમાં એવો પણ આક્ષેપ છે કે તેઓ દેશો અને રાષ્ટ્રીયતાને પણ નાબૂદ કરવા માંગે છે। શ્રમજીવી લોકોનો કોઈ દેશ નથી, જે તેમની પાસે છે જ નહીં તે અમે કેવી રીતે લઈ શકીએ। સર્વહારાએ સર્વપ્રથમ તો રાજસત્તા હાંસલ કરવાની હોવાથી તેમને પહેલા તો રાષ્ટ્રના અગ્રેસર વર્ગ તરીકે ઉભરી આવવું પડશે, પોતાની જાતને એક રાષ્ટ્ર તરીકે ઘડવા પડશે, ત્યાં સુધી તે રાષ્ટ્રીય છે। જો કે બુર્જવા અર્થમાં નહીં, બુર્જવાઝીના વિકાસના કારણે વાણિજ્યની સ્વતંત્રતા, વિશ્વ બજાર, ઉત્પાદનની પદ્ધતિમાં અને તેના પરિણામે જીવનની સ્થિતિમાં આવેલી એકરૂપતા, આ બધાના પરિણામે લોકો વચ્ચે રાષ્ટ્રીય મતભેદો અને સંઘર્ષો રોજે રોજ ખતમ થતા જાય છે। સર્વહારાના આધિપત્યથી તે વધુ ઝડપથી ખતમ થશે। અગ્રેસર સુસંસ્કૃત દેશોની સંયુક્ત ચળવળ એ સર્વહારાની મુક્તિ માટેની પ્રથમ શરતોમાંની એક છે। જેમ જેમ એક વ્યક્તિ દ્વારા બીજી વ્યક્તિના શોષણનો અંત આવતો જશે, તેમ તેમ તેના પ્રમાણમાં એક રાષ્ટ્ર દ્વારા બીજા રાષ્ટ્રના શોષણનો પણ અંત આવતો જશે। જેમ જેમ એક રાષ્ટ્રની અંદર વર્ગો વચ્ચેનો સંઘર્ષ ખતમ થતો જશે, તેમ તેમ તે પ્રમાણમાં એક રાષ્ટ્રની અન્ય રાષ્ટ્રો સાથેની દુશ્મનાવટનો પણ અંત આવતો જશે। સામ્યવાદ પર ધાર્મિક, દાર્શનિક અને સામાન્ય રીતે વૈચારિક દ્રષ્ટિકોણથી જે આરોપો મૂકવામાં આવે છે તે તો ગંભીરતાથી ચકાસવાને લાયક પણ નથી। માણસના વાસ્તવિક અસ્તિત્વની પરિસ્થિતિઓ, તેના સામાજિક સંબંધો અને તેના સામાજિક જીવનમાં પરિવર્તનની સાથે માણસના વિચારો, મંતવ્યો અને ખ્યાલોમાં પણ, એક શબ્દમાં કહીએ તો માણસની ચેતનામાં પણ પરિવર્તન આવશે। એટલું સમજવા માટે શું ઊંડા અંતર્જ્ઞાનની જરૂર છે? ભૌતિક ઉત્પાદનમાં પરિવર્તનના પ્રમાણમાં ભૌતિક ઉત્પાદનમાં પણ પરિવર્તન થાય છે, એ સિવાય વિચારોનો ઇતિહાસ બીજું શું સાબિત કરે છે? દરેક યુગમાં સત્તાવાહી વિચારો એ હંમેશા તેના સત્તાધારી વર્ગના વિચારો રહ્યા છે। જ્યારે લોકો સમાજમાં ક્રાંતિ લાવનારા વિચારોની વાતો કરતા હોય ત્યારે તેઓ એ હકીકત વ્યક્ત કરતા હોય છે કે જૂના સમાજની અંદર જ નવા સમાજના તત્વોનું સર્જન થઈ ચૂક્યું છે અને જૂના વિચારોના વિસર્જનની ગતિ પણ અસ્તિત્વની જૂની પરિસ્થિતિઓના વિસર્જન સાથે તાલ મિલાવતી હોય છે।
જ્યારે પુરાતન વિશ્વ મરણશૈયા પર હતું ત્યારે પુરાતન ધર્મ પર ખ્રિસ્તી ધર્મનો વિજય થયો. જ્યારે ખ્રિસ્તી વિચારો પણ તર્કવાદી વિચારો સામે 18મી સદીમાં પડી ભાંગ્યા, સામંતવાદી સમાજે તેનું મરણ યુદ્ધ એ વખતના ક્રાંતિકારી બુર્જુઆજી સામે લડ્યું. ધાર્મિક અને અંતરાત્માની સ્વતંત્રતાના વિચારોએ જ્ઞાનકોશમાં માત્ર મુક્ત હરીફાઈની ફતેને અભિવ્યક્ત કરી. એવું કહેવામાં આવશે કે ચોક્કસપણે ધાર્મિક, નૈતિક, દાર્શનિક અને ન્યાયિક વિચારોમાં ઇતિહાસની વિકાસની પ્રક્રિયામાં પરિવર્તન કરવામાં આવ્યા છે. પરંતુ ધર્મ, નૈતિકતા, દર્શન, રાજ્યશાસ્ત્ર અને કાયદાઓ આ પરિવર્તનો સામે પણ ટક્યા છે. શાશ્વત સત્યની સાથે સાથે સ્વતંત્રતા, ન્યાય વગેરે જે છે, જે તમામ પ્રકારના સમાજો માટે સમાન છે, પરંતુ સામ્યવાદ તો આ શાશ્વત સત્યને નાબૂદ કરે છે. તમામ ધર્મો અને તમામ નૈતિકતાને નવા પાયા પર રચવાને બદલે નાબૂદ કરી દે છે. તેથી તે ભૂતકાળના તમામ ઐતિહાસિક અનુભવોથી વિપરીત કામ કરી રહ્યું છે. આ આક્ષેપે પોતાની જાતને ક્યાં સુધી સીમિત કરી દીધો? ભૂતકાળના તમામ સમાજોના ઇતિહાસમાં વર્ગ સંઘર્ષનો વિકાસ સમાયેલો છે, જે સંઘર્ષોએ અલગ અલગ યુગોમાં અલગ અલગ સ્વરૂપે ધારણ કર્યા. પરંતુ જે કોઈ સ્વરૂપ તેમણે ધારણ કર્યું હોય, એક હકીકત બધા ભૂતકાળના યુગો માટે સમાન હતી, અને તે એ કે તેમાં સમાજના એક ભાગ દ્વારા બીજા ભાગનું શોષણ થતું હતું. તેથી એમાં કોઈ નવાઈ નથી કે ભૂતકાળના યુગોની સામાજિક ચેતનામાં ભલે ગમે એટલી વિવિધતા અને અનેકતા હોય, તે તમામ સમાજો અમુક સમાન સ્વરૂપો કે સામાન્ય આદર્શો સાથે ચાલે છે. જે વર્ગ સંઘર્ષની સંપૂર્ણ નાબૂદી વગર સંપૂર્ણપણે ખતમ થવા શક્ય નથી. સામ્યવાદી ક્રાંતિ એ પરંપરાગત મિલકત સંબંધો સાથેનો સૌથી આમૂલ વિચ્છેદ છે. સ્વાભાવિક છે કે તેનો વિકાસમાં પણ પરંપરાગત વિચારો સાથેનો સૌથી આમૂલ વિચ્છેદ સંકળાયેલો હોય. આજના દિવસનો આ વાંચન અમે પૂરું કરીએ છીએ. આવતીકાલે સાંજે 6:30 વાગે ફરી પાછા આગળનો ભાગ લઈને આવીશું.